હેલો ફ્રેન્ડ્સ, જય મહાદેવ. હું છું રેણુકા ગોસ્વામી. મમ્મીઝ કિચન એક્સપ્રેસમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વડાપાવની સૂકી ચટણી. આ ચટણી વડાપાવ માટેનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે. આ ચટણી દ્વારા તમે ઘરે બેઠા બહારના વડાપાવને ટક્કર મારે એવા વડાપાવ ઘરે બનાવી શકો છો. તો ચાલો આપણે હવે બનાવીએ વડાપાવ સ્પેશિયલ ચટણી. વડાપાવની ચટણી બનાવવા માટે મેં અહીંયા લાલ સૂકા મરચાં 10 થી 15 નંગ લીધા છે. ત્યારબાદ 1 નંગ કોપરાની કાચલી લીધી છે. આ આશરે તેનું વજન 100 ગ્રામ જેટલું છે, જેને મેં છીણીની મદદથી આ રીતે છીણી લીધું છે. 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું લીધું છે. મીઠું આપણે સ્વાદ અનુસાર લેવાનું છે. ત્યારબાદ મેં અહીં 10 થી 15 નંગ લસણની કળીઓ લીધી છે. આ કળીઓ છોડા સાથે જ આપણે લેવાની છે. ગેસ પર આપણે એક કઢાઈ મૂકી દઈશું. ગેસની ફ્લેમ આપણે અહીં લો જ રાખવાની છે અને વારાફરતી આપણે કોપરું, લસણ અને મરચાં શેકી લઈશું. ગેસ પર આપણે કઢાઈ મૂકી છે, તેમાં સૌથી પહેલાં આપણે કોપરું સાંતળી લઈશું અને ગેસની ફ્લેમ આપણે અહીં લો જ રાખવાની છે. કોપરાના છીણને આપણે 1 થી 2 મિનિટ માટે સાતળવાનું છે, જેથી કરીને તેમાં રહેલું ભેજનું પ્રમાણ હોય તો તે ઉડી જાય, જેથી કરીને આપણી ચટણીનો ટેસ્ટ એકદમ સરસ રહે અને આપણી ચટણી લાંબા સમય સુધી બગડે નહીં. જુઓ ફ્રેન્ડ્સ, આપણું આ કોપરાનું છીણ સરસ સતળાઈ ગયું છે. અહીં આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ કોપરાના છીણને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે અહીં લો ફ્લેમ પર જ લાલ સૂકા મરચાં, જે મેં 10 થી 15 નંગ લીધા છે, તેને શેકી લઈશું. તમે આ મરચાંની માત્રા ઓછી વધતી કરી શકો છો. તમારે જો લાલ સૂકા મરચાં ના લેવા હોય તો તમે આની જગ્યાએ લાલ મરચું પાવડર પણ વાપરી શકો છો, પણ એને પણ તમારે આ રીતે થોડું સાંતળી લેવું પડશે. જુઓ ફ્રેન્ડ્સ, આ આપણા મરચાં સરસ શેકાઈ ગયા છે અને સરસ આમ ફૂલી ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મરચાંને પણ એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે લો ફ્લેમ પર જ, જેના વગર વડાપાવની ચટણીમાં ચાલે જ નહીં અને ટેસ્ટ પણ ના આવે એવું આ લસણ, એને આપણે હવે સાંતળી લઈશું. અને આ લસણને આપણે છોડા સાથે જ લીધેલું છે અને લસણ લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે સાંતળવાનું છે. આ આપણું લસણ સરસ સતળાઈ ગયું છે. જુઓ, એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી કરીને તમને મારા આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. આ બધી વસ્તુઓ આપણી સરસ સતળાઈ ગઈ છે. હવે આપણે તેને વારાફરતી એક મિક્સી જારમાં ક્રશ કરી લઈશું. સૌથી પહેલાં આપણે કોપરાના છીણને મિક્સરમાં ક્રશ કરી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણું આ કોપરાનું છીણ સરસ ક્રશ થઈ ગયું છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ હવે આપણે આ લાલ મરચાંને ક્રશ કરી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણા આ લાલ મરચાં બી સરસ ક્રશ થઈ ગયા છે. હવે આપણે તેની અંદર આ લસણ એડ કરી લઈશું અને એને પણ ક્રશ કરી લઈશું. આ આપણા લસણ અને મરચાં સરસ ક્રશ થઈ ગયા છે. લસણ અને મરચાં જે આપણે ક્રશ કર્યા છે, તેમાં આપણે કોપરાનું છીણ જે ક્રશ કરેલું તે એડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ ચટણી તમે એરટાઇટ ડબ્બામાં ભરી અને ફ્રીજમાં મૂકી 3 મહિના વાપરી શકો છો. ત્યારબાદ હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. હવે આપણે આમાં જે આપણે કાશ્મીરી લાલ મરચું લીધેલું તે 1 ટેબલ સ્પૂન એડ કરી લઈશું અને મિક્સરનો જાર બંધ કરીને આ બધી વસ્તુ ક્રશ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જુઓ, આ આપણી ચટણી બનીને સરસ તૈયાર થઈ ગઈ છે અને તેનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. ફ્રેન્ડ્સ,
આપણી આ વડાપાવની ચટણી દેખાવમાં જેટલી સરસ છે એટલી ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બની છે અને તમે પણ ફ્રેન્ડ્સ આ વડાપાવની ચટણી આ રીતે જરૂરથી એક વખત બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. જુઓ ફ્રેન્ડ્સ, સ્ક્રીન પર તમને મારા બીજા વિડીયોઝ દેખાતા હશે, તેને ચેક કરવાનું ભૂલતા નહીં. મળીશ તમને મારા બીજા નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.